नमस्ते मित्रों, आज पीएम किसान जो हप्तो है तेरमो ए खेडूतना खाता अंदर आवी जैसे तेनी अंदर जो है कि पीएम किसान योजना में लिस्ट की अंदर कोनु नाम है, तमारू केवायसी थी गयू है कि केम ए कई रीते खबर पड़े, तो चलो जोईए। मोदी साहेब द्वारा पीएम किसान सम्मान निधि तेरमा हप्ता हेठ 8 करोड़ वधु किसान लाभार्थियों ने 16,800 करोड़ वधु रुपया खातानी अंदर नाखवामां आवशे। मित्रों, सौप्रथम गूगल सर्च में जता रहिए, त्यां जईने पीएम किसान योजना जे आपणे सर्च करीशुं, तो अहीं गूगल में सर्च कर्युं एटले आ प्रकारनी पीएम किसाननी वेबसाइट आवी गई छे, तेना उपर क्लिक करिए तो अहीं आ प्रमाणे तमारी समक्ष वेबसाइट खुली जशे, जेनी अंदर महत्वनी हेल्पलाइन नंबर पण छे, तमे जोई शको छो। त्यारबाद जोईए तो तमारे नीचे आपवानुं छे ने त्यां जई અને તમારે લિસ્ટ જોવું હોય કે ભાઈ આપણા લિસ્ટની અંદર નામ છે કે નહીં, તો જે બેનિફિશિયલ લિસ્ટ લખેલું આવે છે તેના ઉપર આપણે ક્લિક કરીએ, તો ચાલો ત્યાં આપણે ક્લિક કરીએ। ત્યારબાદ તમારે નીચે તમારું સ્ટેટ સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ તમારો જે પણ જિલ્લો છે એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે, ત્યારબાદ તમારે મિત્રો તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે, ત્યારબાદ ફરી તમારે તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે। તાલુકો સિલેક્ટ કર્યા પછી તમે તમારે તમારા ગામનું નામ અહીં તમારે લેવાનું છે, બરાબર છે। ત્યારબાદ તમારું ગામનું નામ લેવાઈ જાય ત્યારબાદ આગળ જોઈએ તો આ આવી ગયું। હવે હું ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરીશ, બરાબર છે, તો ચાલો ત્યાં હું ક્લિક કરું છું, તો ગેટ રિપોર્ટની અંદર ક્લિક કરીશું તો નીચે લિસ્ટનું નામ આવી જશે। અહીં મિત્રો તમામ લિસ્ટના નામ છે, તમે જોઈ શકો છો કુલ જે 5, અહીં 2, 3, 4 ઉપર ક્લિક કરતા જવાનું અને છેલ્લે તમારા ગામની અંદર કેટલા લોકો લાભ લઈ રહ્યા છે, તો તેનો કુલ 248 લોકો લાભ લઈ રહ્યા છે। તો આ રીતે તમારા લિસ્ટની અંદર તમે નામ ચેક કરી શકો છો। ત્યારબાદ મિત્રો મહત્ત્વની બાબત જોઈએ તો આપણે પાછા આવી જઈએ મૂળ જગ્યાએ જ્યાં વેબસાઇટ ખોલી હતી તે। હવે કેવાયસી થઈ ગયું છે કે કેમ એ કેવી રીતે જોવું, અહીંથી મિત્રો ગુજરાતી ભાષા પણ થઈ શકશે, જેમને ગુજરાતી ભાષા વાંચવી હોય તો અહીં જે ઇંગ્લિશ લખેલું આવે છે તેના ઉપર ક્લિક કરી, ત્યારબાદ મિત્રો ઈ કેવાયસી થઈ ગયું છે કે કેમ એ જોવા માટે તમારે ઈ કેવાયસી ઉપર ક્લિક કરવાનું છે અહીં, તો આપણે ત્યાં ક્લિક કરીએ ઈ કેવાયસી ઉપર, તો ચાલો ત્યાં ક્લિક કરીએ। હવે જેવું આપણે ઈ કેવાયસી ઉપર ક્લિક કરીશું એવો આધાર નંબર નાખીશું અને સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે, તો જેવું તમે સર્ચ ઉપર ક્લિક કરશો તો તમને અહીં વંચાઈ જશે કે તમારો ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ગયું છે એવું બતાવશે, જો નહીં થયેલું હોય તો આગળની તમારી પ્રોસેસ બતાવતી જશે, એટલે તમારું જો કમ્પ્લીટ અહીં બતાવે તો તમારું ઈ કેવાયસી થઈ ગયું છે। એ કેવાયસી એક જ વખત કરવાનું છે, દર વર્ષે કરવાનું નથી, એક જ વખત થઈ ગઈ એટલે એ થઈ ગયું ગણાશે, બરાબર છે। તો આ રીતે તમે કરી શકો છો। ત્યારબાદ તમે બેનિફિશિયલ સ્ટેટસમાં જઈ અને તમે એ પણ જોઈ શકો છો કે કેટલા હપ્તા આવ્યા છે બેનિફિશિયલ સ્ટેટસમાં જઈ। ત્યારબાદ તમારે કોઈપણ પ્રકારની હોય હેલ્પડેસ્ક જોઈતી હોય તો હેલ્પડેસ્કમાં જઈને તમે ફરિયાદ પણ કરી શકો છો, બરાબર છે। તો આ પ્રમાણે તમે તમારા લિસ્ટ અને તમામ પ્રકારની માહિતી જોઈ શકશો। વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, આ હેલ્પલાઇન નંબર પણ છે, કોઈનો ફોન કરવો હોય તો પણ કરી શકો છો। તો આજે 13મો હપ્તો ખાતાની અંદર આવશે બપોરે 3 વાગ્યા પછી। થેન્ક યુ।